नमस्कार दर्शक मित्रों, आप सब तमाम भरूच जिला ना हमारा दर्शकों एवं दिवस होवा थी तमाम एक बार हूँ समद खेराणी आप सबने नवा वर्ष अने दीपावली ने हार्दिक शुभकामनाओं पाठवू छू। ઉત્સવોની ઉજવણી આદિ અનાદિકાળથી થઈ રહી છે। ઓમકારા એટલે કે ઓમ એટલે કે ઈશ્વર, કે જેણે સમગ્ર સૃષ્ટિનું નિર્માણ કર્યું, બ્રહ્માંડની રચના કરી। ભગવાન શિવ, ભગવાન વિષ્ણુ અને ભગવાન બ્રહ્માને આ સૃષ્ટિના નિર્માણ, સર્જન અને પાલનહાર બનાવીને સર્વસ્વ તેઓને સોંપ્યું। ત્યારે દેવતાઓના ઉત્પત્તિ થઈ। ત્યારબાદ દેવી દેવતાઓના માનવ, પશુ, પંખી, અસુરોનો પણ જન્મ થયો। ત્યારથી આપણા સનાતન ધર્મમાં ઉત્સવની ઉજવણી કરવાની પરંપરા ચાલતી આવી છે। સનાતન ધર્મથી ઉત્સવની ઉજવણી પાછળના વિશેષ કારણો છે। આપણા ચાર ગ્રંથોમાં પણ ઉત્સવો ઉજવણીની અનેક ગાથાઓ છે। ઉત્સવો ઉજવણી પાછળ અનેકો પ્રસંગો રહ્યા છે। દીપાવલી પર્વ તેમજ નવા વર્ષની
हूँ समस्त अंकलेश्वर प्रजाजनों ने खूब खूब शुभेच्छाओ पाठवु छू। कोरोना कपरा समयगाड़ा में मुक्ति मिली है तरह आना दीपावली पर्व सौना जीवन में खुशाली समृद्धि और सलामती लावे एवं हूँ प्रभु ने प्रार्थना करूँ छू। अंकलेश्वर नगरपालिका द्वारा आगामी समय में अंकलेश्वर शहर की सुखाकारी माटे सदन प्रयत्नों हाथ धरी रही है त्यारे आओ आपने सौ साथे मळीने अंकलेश्वर नगरपालिकाना अने अंकलेश्वर शहरना विकास में सहभागी थईए। फरी एक वार दीपावली पर्व तेमज नवा वर्षनी खूब खूब शुभेच्छाओं पाठवू छू। हस्तु वंदे मातरम भारत माता की जय। सौ प्रथम तो अंकलेश्वर शहर तालुका नोटिफाइड विस्तार सहित भरूच जिल्लानी जनता ने दीपावली तेमज नूतन वर्ष पूर्वे खूब खूब शुभकामनाओं। बीतेला लगभग 1.5 वर्ष थी वधु समय थी कोरोना वायरस की महामारी समय में तहेवारों उत्साह मंद पड़ गयो हतो, परंतु आपणे सौए खड़े पगे अने खवे खभा मिलावीने कोरोना सामे लड़त आपी छे, त्यारे आ वखते आपणे तहेवारोने आनंदथी अने उत्साहथी माणी शकीए छे। ए बदल तमाम जनताने अभिनंदन पाठवुं छूं। आवनारुं नूतन वर्ष अंकलेश्वर सहित भरूच जिल्लानी जनता माटे अत्यंत सुखमय आरोग्यमय अने समृद्धि सबर बनी रहे एवी शुभेच्छाओ पाठवुं छूं। फरी एक वार दीपावली तेमज नूतन वर्षनी हृदयपूर्वकनी अदरक शुभकामनाओं। अंकलेश्वर तेमज भरूच जिल्लानी तमाम प्रजाजनों ने दिवाळी अने नवा वर्षनी हार्दिक शुभकामना पाठवुं छूं। आवनारुं नवुं वर्ष सुखमय शांतिमय ने समृद्धिमय निवरे एवी शुभेच्छा पाठवुं छूं। फरी एकवार भरूच जिल्ला तेमज अंकलेश्वरनी तमाम प्रजाजनों ने दिवाळी अने नवा वर्षनी हार्दिक शुभकामना। हस्तु वंदे मातरम जय जय गरवी गुजरात। आज भारत जेवा विशाळ अनेक संस्कृति धर्म ज्ञाति रीत रिवाजवाळो देश दुनिया में क्यांय तमने जड़वा नहीं मळे। अहीं आदि अनादिकाळथी उजवाता उत्सवों धर्म ज्ञान अने समृद्धिनी वात सांभळी सांभळीने मुगलो अफगानो मंगोलियनो फ्रेंचो डच अने अंग्रेजो तक खेंचाईने आव्या, जेने एक समय भारत शुं छे अने सोनी की चिड़ियाने जोवा माटे हजारो माइलोनी मंजिलो कापीने आव्या हता। ज्यारे आपणा उत्सवनी उजवणीनी वात करवामां आवे तो भारतमां जेटला उत्सव उजवणी करवामां आवे छे तेटली बीजा कोई पण देशमां उजवणी करवामां आवती नथी, ते सनातन सत्य छे।
रामायण काळ महाभारत काळमां पण તહેવારોની ઉજવણીનો ઉત્સાહ જોવા મળ્યો છે। ત્યારે આપણે તહેવારોની વાત કરવામાં આવે તો આપણા શિવરાત્રી, ગણેશ ચતુર્થી, રક્ષાબંધન, ધૂળેટી, હોળી, નવરાત્રી, દશેરા અને દિવાળીના તહેવારોનું અનુરૂપ મહત્વ છે। દેશમાં ઉજવાતા તહેવારો પાછળ કોઈક ને કોઈક શુભ આશ્રય રહ્યો છે અને કોઈક ને કોઈક ગાથા પણ રહી છે। શ્રાવણ માસમાં ભગવાન શિવજીને પ્રસન્ન કરવા માટે ભક્તો આખો મહિનો પૂજા આરતી અને ભંડારાઓ કરે છે। ભગવાન ભોળેનાથને પ્રાર્થના કરે છે કે તેમની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય। તો બીજી તરફ ભગવાન શિવજીના પુત્ર ગણેશજી એટલે કે વિઘ્નહર્તા ભગવાન ગણેશજીનો ગણેશ ચતુર્થીનો ઉત્સવ આજે દેશના લોકો ભારે શ્રદ્ધાભેર ઉજવણી કરે છે। દરેક શુભ કાર્યમાં પહેલા ભગવાન ગણેશજીની પૂજા કરવામાં આવે છે અને તેનું અનેરું મહત્વ છે તે સનાતન સત્ય છે। આવનાર દિવાળી અને નૂતન વર્ષના સૌને હું અંકલેશ્વર ઇન્ડસ્ટ્રી એસોસિએશન વતી હાલ ઉદ્યોગપતિઓ તેમજ ગ્રામજનો અંકલેશ્વર તાલુકાના અને ભરૂચ જિલ્લાના તમામ ભાઈઓ બહેનો અને ઉદ્યોગકારો, વડીલો, મિત્રો, બાળકો, ભગવાનને પ્રાર્થના કરું કે આવતા વર્ષમાં ભગવાન સૌને સમૃદ્ધિ, તંદુરસ્તી અને સમૃદ્ધ અને વિકાસમય અને લાંબુ આયુષ્ય ભગવાન આપે એવી ભગવાનના કરકમળોનો પ્રાર્થના કરું છું। ભરૂચ જિલ્લા તેમજ અંકલેશ્વર શહેર, નોટિફાઈડ એરિયા, તમામ ઉદ્યોગકાર મિત્રોને દિવાળી તેમજ નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ। આવનારું વર્ષ તમામ માટે ખૂબ જ શુભદાયી નીકળે એવી શુભેચ્છાઓ। કોરોનાની મહામારીમાં જે કંઈ પણ મુશ્કેલીઓ પડી એમનો તે સામનો કર્યો અને તમારું સ્વાસ્થ્ય સારું રહે એવી તમામને મારી હાર્દિક શુભકામનાઓ।
ત્યારબાદ આપણે સનાતન હિન્દુ ધર્મના તહેવારો પાછળ કંઈક ને કંઈક ગાથા છુપાયેલી છે. ત્યારે ઉત્સવની ઉજવણી આદિ અનાદિકાળથી કરવામાં આવે છે. ઉત્સવની ઉજવણી પાછળ ધર્મ, ધર્મ સંસ્કૃતિ, લોકોમાં આનંદ રહે, એકબીજાને મળે, પ્રેમ ભાવ વધે તેવો આશ્રય છુપાયેલો રહેલો હોય છે. પહેલા આ સમયમાં આ ઉત્સવ જ માનવીને માનવી સાથે જોડીને રાખતા હતા. ઉત્સવની ઉજવણી કરવા માટે સગા સંબંધીઓ, સ્નેહીઓ, મિત્રો અને પોતાના તમામ જાણીતા લોકોને એકત્ર કરીને એકબીજાનો પરિચય થાય, પ્રેમ વધે, એકબીજાની લાગણીઓ વાળા સંબંધો બંધાય તે આશ્રય આપણા વડવાઓનો હતો. આમ તો તહેવારોની શરૂઆત કરવામાં આવે તો શિવરાત્રિ, રામનવમી અને ત્યારબાદ શરૂ થતા અન્ય તહેવારોમાં શ્રાવણ મહિનામાં આવતા ગૌરી વ્રત અને શિવજીની પૂજા વિશેનું મહત્વ, ગણેશ ચતુર્થી અને ત્યારબાદ ભગવાન કૃષ્ણના જન્માષ્ટમીની ઉજવણી પણ કરવામાં આવે છે. ભગવાન કૃષ્ણની જન્માષ્ટમીની ઉજવણી બાદના તહેવારોમાં રક્ષાબંધનનો મહાપર્વ પણ આવે છે. ત્યારે ભાઈ બહેનના હાથે રક્ષા કવચ બાંધે છે એટલે કે તેને રક્ષાબંધન કહેવામાં આવે છે. ત્યારબાદ રક્ષાબંધન બાદના થોડા સમય બાદ જ નવરાત્રિનો પર્વ આવે છે. નવ દિવસ ચાલનારા નવરાત્રિ પર્વની ઉજવણી ભારે શ્રદ્ધાભેર લોકો કરતા હોય છે. માં અંબા જગદંબાના નવ સ્વરૂપો અને શક્તિના નવ સ્વરૂપોની શક્તિની આરાધના અને પૂજા કરવામાં આવે છે. ખેલૈયાઓ ગુજરાતમાં મન મૂકીને ગરબે ઘૂમતા હોય છે. ગુજરાતમાં પણ, તેમાં પણ ખાસ કરીને ગુજરાતીઓ તો નવરાત્રિની ઉજવણી દિવાળી કરતાં પણ વધુ કરતા હોય છે. નવરાત્રિના દસમા દિવસે એટલે કે વિજયાદશમીની ઉજવણી કરવામાં આવે છે. વિજયાદશમીની ઉજવણીનો મહત્વમાં ભગવાન રામે લંકા ઉપર વિજય મેળવીને રાવણનો વધ કર્યો હતો અને ત્યારબાદ તેઓ પરત ફર્યા હતા. એટલે કે લોકો વિજયાદશમીના દિવસે ભગવાન રામે રાવણનો વધ કર્યો તેની વિજય ઉત્સવની ઉજવણીના ભાગરૂપે ઠેર ઠેર રાવણના પુતળા દહનનો કાર્યક્રમ પણ કરવામાં આવે છે. આમ તો આપણા દેશમાં તહેવારોનું અનેરું મહત્વ છે, પરંતુ દરેક તહેવાર પાછળ કોઈક ને કોઈક ગાથા રહી છે. ત્યારે આપણે જાણીએ કે દિવાળી એ પર્વનો મહાપર્વ છે. દિવાળીનો પર્વ એ ઘણી મહત્વતા ધરાવે છે, કારણ કે આ દિવસો એ 5 થી 6 દિવસ ચાલનારા આ દિવસોનું અનેરું મહત્વ છે. ત્યારે રાજ્યભરમાં અને દેશભરમાં દિવાળીની તૈયારીઓ તો દશેરા બાદ જ શરૂ થઈ જાય છે. ભારતીય સંસ્કૃતિમાં દિવાળીના તહેવારોનું અનેરું મહત્વ છે. દિવાળીના તહેવારો પાછળ અનેક ગાથાઓ રહી છે. જો કે એમ કહેવાય છે કે દિવાળીના તહેવારોની ઉજવણીની શરૂઆત 11 થી થાય છે. 11ના દિવસથી દિવાળીની શરૂઆત થતી હોય છે. ત્યારે લોકો 11થી જ પોતાના ઘરની આગળ 11ની રંગોળી કરતા હોય છે. ત્યારબાદ વાઘ બારસનો તહેવાર મનાવવામાં આવે છે અને વાઘ બારસના તહેવારના નિમિત્તે ઘર આગળ રંગોળી સહિત પૂજા પાઠના કાર્યક્રમો થાય છે. લોકો મંદિરે જઈને માતાજી પાસે તેમનું સર્વનું કલ્યાણ થાય તેવી પ્રાર્થના કરતા હોય છે. તો ત્રીજા દિવસે ધનતેરસનો તહેવાર મનાવવામાં આવે છે. ધનતેરસના તહેવાર પાછળ એવી માન્યતા છે કે જો તે દિવસે ધનની પૂજા કરવામાં આવે તો આખા વર્ષ દરમિયાન ભગવાન કુબેરની કૃપા રહે છે અને વર્ષ દરમિયાન ધન ઓછું થતું નથી. લોકો સોનું, ચાંદી અને ધનની પૂજા કરતા હોય છે. આમ દિવાળીના તહેવારોમાં ધનતેરસનું અનેરું મહત્વ છે.
भरूच शहर तथा आसपासना गामवासियों ने आवनार दिवाळी तेहवार ऊपर मारा डॉक्टर लुकमान शेठ तथा सिटी ऑर्थोपेडिक हॉस्पिटल तरफ थी खूब खूब अभिनंदन अने शुभकामनाओं छे। आवनारु नवू बेस्तु वर्ष तमारा माटे घणी ज खुशीओ लावे अने तमारा सौने ए नवा बेस्ता वर्ष ऊपर शुभेच्छा पाठवू छू। તહેવારોમાં ખાસ તો કાળી ચૌદસનો તહેવાર કંઈક શ્રદ્ધા આનંદ શ્રદ્ધા વચ્ચેનો હોય છે। કાળી ચૌદસના દિવસે રાત્રિના કોઈ પણ બહાર નીકળો નહીં તેવું પહેલાના લોકો કહેતા હતા, કારણ કે પહેલાના લોકોમાં એવી શ્રદ્ધા આનંદ શ્રદ્ધા હતી કે જેટલી પણ ભૂત પ્રેત સહિતની આત્માઓ છે તે કાળી ચૌદસના દિવસે છૂટી હોય છે। તો કેટલાક લોકો એવું કહે છે કે અઘોરીઓ સહિત અમુક સાધુઓ શક્તિઓને વશ કરવા માટે સ્મશાન ભૂમિઓમાં તપ કરતા હોય છે અથવા તો પૂજા અને સાધના કરતા હોય છે। આમ કાળી ચૌદસના દિવસને લોકો અશુભ માને છે, પરંતુ હવે શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચે એ તો માનવું અને ન માનવા પર માનવીના સ્વભાવ પર રહ્યું છે। ત્યારબાદ દિવાળીનો તહેવાર મનાવવામાં આવે છે। દિવાળીના દિવસે સમગ્ર લોકો પોતાના ઘરની બહાર દીવડાઓ પ્રગટાવે છે। એવું કહેવાય છે કે માતા લક્ષ્મી આ દિવસે નગરચર્યાએ નીકળતા હોય છે અને જે ઘરમાં દીવડાઓ સળગતા હોય છે ત્યાં તેમની કૃપા થાય છે તેવી લોક માન્યતા છે। એટલે કે માતાજીની કૃપા મેળવવા માટે લોકો પોતાના ઘરની આગળ અજવાળું કરતા હોય છે। આમ અંધકારમાંથી પ્રકાશમાં જવાના દિવસને પણ દિવાળી તરીકે મનાવવામાં આવે છે। દિવાળીના તહેવારોમાં આમ તો કહેવાય છે કે ભગવાન રામ માટે અયોધ્યામાં લાખો દીવડાઓ સળગાવવામાં આવ્યા હતા। દિવાળીનો પર્વ પાછળ એવી પણ ગાથા છે કે જ્યારે લંકાના નરેશ રાવણને મારીને લંકાનો વિજય કરનાર ભગવાન રામ લક્ષ્મણ અને તેમના પરમ ભક્ત હનુમાનજી જ્યારે અયોધ્યા આવવાના હતા તેની જાણ થતાં જ અયોધ્યા વાસીઓ દ્વારા આખું અયોધ્યા દીવડાઓથી પ્રગટાવીને પ્રકાશમય કરી નાખ્યું હતું અને તેના કારણે
આજે આજે પણ લોકો પોતાના ઘરની બહાર અને અવનવી રોશનીઓનો શ્રંગાર કરતા હોય છે, એટલે કે ભગવાન રામના આગમનના પર્વને પણ દિવાળી પર્વ સાથે મનાવવામાં આવે છે. દિવાળીના આ મહાપર્વની ઉજવણી કરવા માટે લોકો બજારોમાં ધૂમ ખરીદી કરે છે. દિવાળીના 5 દિવસ ચાલનારા તહેવારોમાં લોકો કપડાં, સામાન અને ઘરવકરીનો સામાન સહિતનો સામાનની ખરીદી કરતા હોય છે. દિવાળીના તહેવારોની ઉજવણી માટે દુકાનદારો અવનવા સામાનો અને દીવડાઓ લાવતા હોય છે. દીવડાઓ સહિત કાપડ અને ફૂલો અને અન્ય સામાનોની પણ ખરીદી લોકો કરતા હોય છે. દિવાળીના તહેવારોની ઉજવણી માટે લોકોનો ભારે થનગનાટ જોવા મળે છે. જોકે ખરીદીવાળી તો પગારદારો જ કરતા હોય છે તેવું પણ કહેવાય છે. જોકે દિવાળીના દિવસો દરમિયાન પગાર અને બોનસ મળતા જ બજારોમાં ખરીદી નીકળે છે. આમ પણ 5 દિવસ દરમિયાન બજારોમાં ભારે માનો મહેણામણું ઉતરે છે. ગામડા અને શહેરી વિસ્તારના લોકોથી દિવાળીના બીજા દિવસે એટલે કે નૂતન વર્ષનો દિવસ એટલે કે નવા વર્ષની શરૂઆત થતી હોય છે. વિક્રમ સંવતમાં નવા વર્ષની શરૂઆત દિવાળીના બીજા દિવસથી થતી હોય છે અને તે દિવસે લોકો મંદિરોમાં જઈને આરાધ્ય દેવના દર્શન કરીને પ્રાર્થના કરે છે કે તેઓનું આખું વર્ષ સુખ શાંતિ અને સમૃદ્ધિમય બની રહે, પરિવારોમાં સંપ રહે અને લોકોમાં એકતા અને શાંતિ અને ભાઈચારો બની રહે તેવી પ્રાર્થનાઓ કરતા હોય છે અને એકબીજાને ભેટીને સાલ મુબારક કહીને નવા વર્ષની શુભેચ્છાઓ પણ આપતા હોય છે. દિવાળીના નવ વર્ષ દરમિયાન અનેકો લોકો સેવા કાર્ય પણ કરતા હોય છે. જ્યારે બેસતા વર્ષના બીજા દિવસે ભાઈ બીજના પર્વ તરીકેની તેની ઉજવણી કરવામાં આવે છે. તે દિવસે બહેનના ઘરે ભાઈ જાય છે અને બહેન ભાઈની આરતી ઉતારીને તેની રક્ષાની માંગણી કરતી હોય છે, એટલે કે ભાઈ બીજનો તહેવાર એટલે કે ભૈયા દૂજ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે ભાઈ બહેનના ઘરે જાય છે અને બહેન તેના માટે તેની આરતી કરે છે અને ત્યારબાદ તેનું સર્વનું કલ્યાણ થાય તેવી પ્રાર્થનાઓ પ્રભુ પાસે કરતી હોય છે. આમ દિવાળીમાં 11, 12, ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી, નવ વર્ષ અને ભાઈ બીજ આમ 5-6 દિવસના તહેવારને મહાપર્વ તરીકે પણ ઉજવણી કરવામાં, ભરૂચ જિલ્લામાં પણ મહાપર્વની ભારે શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવે છે. ભરૂચમાં 5 દિવસ દરમિયાન લોકો દિવાળીના પર્વની શ્રદ્ધાભેર ઉજવણી કરતા હોય છે.